મારી નો ધારાનો ગાધાર મારી મેલડી એ દીદી તને હાલ કેવું પડે તો મારી ભક્તિ માં ભૂલું પડે મારી ઉગતાની મારી એક દીવ ડાકવામાં ઉતારી મેલડી વ્રત કાપીશ નહીં પુનરે ડાલમાં મેલી મેલડી ભાગેલું બલેલી હે બાપ આ ધરતી માથે ગમે એવું રેઠું જો કદાચ તને બેલીન ભાગેડું બનું ને તો મને ઉગતા બોરની મેળવી ને કોઈ નો ઓળખે બાબા મારી ઉડાલા ઉડાલી મારા લખડાનો ટેકો મેલડી મટે ની મારી બાપ દાદાની દેવી મટે નહીં ઘડીક વાર નો લ્યો તો હાલશે ભાઈ કારણ કે મારી મેલડી નો મહિમા કેટલો છે ઘડીક વાર હાકર મેલી દો હું તમને કહું કે હવે હાકર લઈ લ્યો ત્યારે પાછા નો વળતા મારો બાબલો ખાલી આ એક જેલડી તમે સાંભળ્યું છે હે એક જીલણી તમે સાંભળ્યું છે ભગલા દૂધ પી લે ભગલા તારી મેલડી બોલું ભાઈ પણ માતાજી જો આપવા પાવી દૂધ પાતી હોય તો કોઈ કેવો ગાંડો માણસ હોય છે નો પીતો હોય નકર પી લે બા પણ ભગલો દૂધ ફૂકામ નથી પીતો એનું કારણ છે બાબો ભગલા અણદા આગળ મંધણ નામની ભેંસ હતી ભગલા આગળ રૂપિયા દોલત પૈસા આકાય નહોતું એક જ ભેંસ હતી અને ભેંસ એને મનગમતી ભગલા અણદાની જેને ભેંસ કહેવાય બાબો એ ભેંસ વગર ભગલો દૂધ નો પીવે એ ભેંસના દૂધે એમ કહેવાય છે એને દીવા બરતા મેલડીના બાબો કોઈ પૂરો કપટીઓ માનવી એમ કહેવાય છે સાયલાના રાજાને જેમ કહેવાય બાપુ આપણા રાજમાં એક ભગલા આણંદો છે અને ઈ રાજમાં ભગલો આણંદો છે ને દેવી પૂજકનો દીકરો એના ખીલે જે ભેંસ બાંધી છે ને એ ભેંસ આપણા ખીલે લઈ આવો ને બાપુ તો આપણા રાજની શોભા વધી જાય બાપુ હે કે ભગલા આણંદા આગળ હંધણ નામની ભેંસ છે બાપુ જો આપણા રાજમાં બાંધી હોય તો આપણા રજવાડાની શોભા વધી જાય સાયલાના રાજાએ 7 સિપાહીને મોકલા જાવ અને ભગલા આમદાર પાસે છે એમ કહેવાય છે એ ભેંસ લઈ આવો બાપ 7 સિપાહી આવી અને ભગલા આણંદા ડેલી ઉભા રહી ગયા ભગલા આણંદા સાયલાના રાજાએ મોકલા છે અમે સિપાહી સહી અને આ તારી હંધણ ભેંસના મૂળ બોલી જા હે કે તારે હંધણ ભેંસના મૂળ બોલી જા તેથી ભગલાએ કીધું કે બાપુ આ ભેંસ મારે વેચવાની નથી હે કે આ ભેંસ મારે વેચવાની નથી
એટલે હાથે સિપાઈ પાછા રાજમાં આવે ને એમ કહેવાય છે સાયલાના રાજાને કીધું બાપુ ભગલા આણદાએ ભેંસ વેચવાની ના પાડી એમ કે હા કે તમે કીધું નથી કોણે જોઈ છે કે અમે કીધું કે અમારે સાયલાના રાજાએ મોકલા છે પણ ભગવો આણદો માયનો નહીં હવારનો દલ ઉગ્યો એટલે સાયલાનો રાજા એમ કહેવાય છે કે ભગલાની ડેલીએ ઊભો રહી ગયો ને ભગલા આણદાને કીધું એ ભગલા આણદા તારી આ હંધણ ભેના મૂળ બોલી જા બા હે કે તારી હંધણ ભેના મૂળ બોલી જા અને તેથી ભગલાએ કીધું બાપુ ઈ ભેંસ દેવાની નથી ને તેથી સાયલાનો રાજા ભગલાને કહેવા માંડ્યો ભગલા હારી હેલાય તે દે ને તો નાણા દઈને લઈ જાવી છે નકર એમને છોડીને વયો જાય છે મને કોઈ કઈ નહીં કે વયો જાય છે અને તેથી ભગલાને એમ કહેવાય છે કે માતાનો પાવર કોઈ ડુબરો માણા હોય ને નબળો માણા એની પાછળ કોઈ ટેકો ન હોય ને એટલે એ માતાજીના ભરોસે પછી આયલો જતો હોય ભગલાએ કીધું બાપુ તમને તો હું પોગી નહીં હકું આ ભેંસ છે આને લઈને વઈ જાવ પણ તમારી પાછળ તમારા સિપાઈ છે ને મારી પાછળ મારી મેલડી છે આ યાદ રાખજો બાપુ હે કે તમારી પાછળ તમારા સિપાઈ છે પણ મારી પાછળ મારી મેલડી છે ને તેથી ઈ સાયલાનો રાજા એમ કહેવાય છે હંધણને લઈને વઈ ગયો ને ભગલાએ ધા નાખી મારી મેલડી સામે મારી તું બેઠા મારા ઘરમાં ચોરી થઈ જાય તું બેઠા મારી મેલડી ખાતર પડી જા શું કીધું માતાજીને કહેવા માંડ્યો ભગલો મારી તું બેઠા મારા ઘરમાં ચોરી થઈ જાય તું બેઠા કોક ખાતર પાડીને વયું જાય તો ધરતી માતા મારી ભગલા આણદાની મેલડી નો કહેવાય બાપા માતાજીના મઠ મંદિરમાંથી કઈ જવાબ ન આવ્યો પછી ભગલો આણતો હતો ને અત્યારે કોઈ હારો પ્રસંગ માણા કરે એટલે ડેલીએ કંકોત્રી આવે કે લગન છે આવી જો પછી ક્યાંક કોક મહિનું થઈ ગયું એટલે આંગણાની માલિપા મેલો આવે કે આલ્યો ભાઈ ફલાણા ભાઈ ગુજરી ગયા છે આ એનો મેલો એના દાડામાં આવી જાય એમ જ ભગલો આણંદો માતાજીને એમ કહેવાય છે 3.5 દી લગી કકરાટ કરે છે જ્યારે માતાજી જાગીને જવાબ નથી દેતી ત્યારે ભગલા આણંદાએ હાથની માલિપા મેલા લઈ અને મેલડીનું નામ લખીને એમ કહેવાય છે એના દંગે દંગે દેવા માંડ્યો આવ્યો ભાઈ આ મારી મેલડીનો મેલો છે મારી મેલડી મને મૂકીને મરી ગઈ છે તમે કોક મારી મેલડીના નામનું આભળવા આવજો બા કે મારી મેલડી મરી ગઈ છે કોક આવજો એટલા શબ્દ જ્યાં પડ્યા તો મારી મેલડી ફોનલ મૂકી નાગણ થઈ અને ભગલાના સપનામાં પોગી ગઈ ભગલા હું હજી જીવું છું બાબા એ ભગલા હું હજી જીવું છું તું મને જીવતી કા મારને તેથી ભગલો કેવા માંડ્યો માડી આ તું મારા મઠ મંદિરમાં બેઠી છો ને સાયલાનો રાજા મારા આંગણે આવીને મારી ભેણ લઈને વઈ ગયો મારા આંગણે ખાતર પાડીને વઈ ગયો તો તું મારા મન મરી ગઈ હોય બાપ આટલા શબ્દ કીધા ને ત્યારે મારી મેલડીએ કીધું તો ભગલા હવે એ સાયલાનો રાજા છે હું મેલડી છું બાપા માતાજી સામે ઝઘડો કરો તો ન્યાયનો કરો ન્યાયનો ઝઘડો કરો એટલે દુનિયાના ગમે એવા રજવાડા હોય ને મારી મેલડીએ નમાવી દીધા છે બાપ મારી મેલડીએ કીધું તારી ભેંસ લઈને વઈ ગયો સાયલાનો રાજા કે હા કે જા હવારનો દલ ઉગે ન્યા પોગી નો જાવ ને તો હું મેલડી નો કહેવો ખબર મારા ભગલા હવારનો દી ઉગે અને તારી હંધણ ભેંસને જો કોઈ બોઘણું લઈને દોવા બેહે હે હવારનો દી ઉગે અને તારી હંધણ ભેંસને જો બોઘણું લઈને દોવા બેહે અને એ બોઘણાની માલિપા દૂધની જગ્યાએ લોહી વરખાવું ને તો માજે ભગલા તારી મેલડી આવી ગઈ બાબા કોઈ સિપાઈ ભેણ દોવા બેઠો અને હાથની માલિપા આસર લઈને જ્યાં શેડ પાડે ને લોહીની શેડ ફૂટે ત્યારે સિપાઈના મોઢામાંથી અવાજ નીકળી જાય કેવો નીકળે બાપા એ હંધણ લોહી જરે એ હંધણ લોહી જરે એ ભગલાની દેવી એ આનંદાની દેવી દૂધ પીલે હાલો રમવા વાળા બી આવો મારો બાપલો દૂધ પીલે ભગલા મારા બાળા હું મેલડી ભયા
સુરવીર કેને કહેવાય બાપ સુરાસંત ક્યાં કજની બજે નર કાયર ના નહીં કામ જેની ડેલી એ સુરવીર વહે એની ડેલી એ નજર નો